नमस्कार मित्रों, मित्रों आजे तमने वात करीश एक सौराष्ट्र मां बनेली सत्य घटना नी। मित्रों सत्य घटना होवाती पात्र ना नाम अने स्थल फेरवेल छे तेनी नोंध लेजो। तो चालो शुरू करिए आज नी स्टोरी। क्लार्के पोतानो रेकॉर्ड चेक करी अने पछी कह्यु, बेटा सुनीता तारी फी तो भराई गई छे, तारे फी भरवानी कोई जरूरियात नथी। सुनीताए गभराता आवाजमां पूछ्यु के मारी फी कोने भरी छे, ते पण पूरा 50,000 रूपिया। क्लार्के टूंकमां जवाब आपता कह्यु के बेटा तारी फी ऑनलाइन भरवामां आवी छे। सुनीता खूब ज हैरान परेशान थई गई। ते कॉलेज थी घरे पाछी आवी। सुनीतानी माताए सुनीतानो परेशान चेहरो जोईने तरत ज पूछ्यु के शुं वात छे दीकरी। सुनीता चिंतामां कहे छे के मां, कोई व्यक्तिए मारी पूरी फी भरी दीधी छे। आ समये सुनीतानी मां पण परेशान थई गई अने कहेवा लागी, कोणे अने श्या माटे तारी फी भरी? खबर नहीं मां कोण छे अने फी भरवाना बदलामां તે શું ઈચ્છે છે? તેની દીકરીની પરેશાની આવી રીતે શબ્દો દ્વારા દેખાઈ આવતી તેની માં પણ વિચારમાં પડી ગઈ। આજકાલ માંગવા છતાં પણ ખૂબ જ મુશ્કેલીથી 5-10 હજાર રૂપિયા દેતા હોય છે અને તે પણ કેટલી બધી આજીજી કરવી પડે છે અને અહીંયા એવું તે કોણ છે કે જેણે માંગ્યા વગર 50,000 રૂપિયા જમા કરી દીધા? આખરે બદલામાં તેની શું શરત છે? સુનીતાની માં વાતને સમાપ્ત કરીને કહે છે કે જે હોય તે જવા દો, 2-4 દિવસમાં ખુદ સામે આવી જશે। બંને માં દીકરી છે તે જમવાનું પતાવી દે છે અને પછી સૂઈ જાય છે। સુનીતાની માં છે તે પ્રાઇવેટ હોસ્પિટલમાં 4,000માં કામવાળી બાઈ તરીકે નોકરી કરતી। આજથી 15 વર્ષ પહેલા એક રેલવે એક્સિડન્ટમાં તેના પતિને ગુમાવી બેઠી હતી। ત્યારે સુનીતા માંડ 5-6 વર્ષની હતી। ત્યારથી તે અત્યાર સુધી બંને એકબીજાનો સહારો બનીને જીવી રહ્યા છે। સુનીતાને ભણાવી તે તેની ફરજ છે। સુનીતા હાલમાં બીએ કરે છે। સુનીતાએ પોતાના પિતાને એટલી બધી નાની ઉંમરમાં જોયા હતા કે અત્યારે તેના પિતાનો ચહેરો પણ તેને બરોબર યાદ નથી આવતો, તેના કોઈ સગા વાલા તેને મળવા પણ નથી આવતા। આ સમયે એવી તે કોણ વ્યક્તિ છે કે જેણે સુનીતાની બધી જ ફી ભરી દીધી? બંને માં દીકરીની આંખોમાં એક જ પ્રશ્ન વારંવાર આવી રહ્યો હતો। સુનીતાના કાકા, મામા, માસા અને બીજા સગા સંબંધીઓએ આજ સુધી ક્યારે 1 રૂપિયાની મદદ નથી કરી ને અત્યારે અચાનક આટલી બધી મોટી રકમની મદદ કોણે કરી હશે? જો કે સુનીતા ઉત્સાહથી અભ્યાસમાં લાગી ગઈ છે એટલે 2 વર્ષમાં તે રેલવે કે ગમે ત્યાં નોકરી કરીને ઘરની ગરીબી દૂર કરી દેશે। તે તેની માતાને આ રીતે પીડાવવા નહીં દે। વિધવાના જીવનમાં માતાએ ઘણું બધું સહન કર્યું છે। બીજા દિવસે જ્યારે સુનીતાના પ્રિન્સિપાલે તેને એક પત્ર આપ્યો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને પ્રિન્સિપાલે કહ્યું, દીકરી એક માણસ આવ્યો હતો અને તમારા માટે આ પત્ર મૂકીને ગયો છે, જો તમે ઈચ્છતા હોય તો આ સરનામે તેમનો સંપર્ક કરી શકો છો અથવા તો ફોન પર વાત કરી શકો છો। જી સાહેબ, ધન્યવાદ। આટલું કહીને સુનીતા પ્રિન્સિપાલની ઓફિસમાંથી બહાર આવે છે અને સીધી ઘરે જઈને આ પત્ર વાંચવા લાગે છે। તેમાં લખ્યું હતું કે બેટા તારી ફી મેં ભરી છે અને તેના બદલામાં મારે કાંઈ જ જોઈતું નથી અને આ પૈસા પણ તારે પાછા આપવાના નથી અને નીચે તેની સહી કરેલી હતી અને મોબાઈલ નંબર લખ્યો હતો। સુનીતા તેની માતાને આ બધી જ વાત કરે છે ત્યારે તેની માતા પણ આ પત્ર વાંચે છે અને તેમાં નંબર હતો તે નંબર ડાયલ કરે છે। તરત સામેથી જવાબ આવે છે કે તમે સુનીતા બોલો છો કે સુનીતાની માં બોલો છો? હું સુનીતાની માં બોલી રહી છું અને તમે મારી દીકરીની ફી શા માટે ભરી છે? જી, એટલા માટે કે મારે મારા પિતાનું કર્જ ચૂકવવાનું હતું, તે ટૂંકમાં ઉત્તર આપી અને પછી ચૂપ થઈ જાય છે। એવું કરો, તમે મારા ઘરે આવો અને મને રૂબરૂ મળો। સારું, રવિવારે બપોરે 1 વાગ્યે હું તમારા ઘરે આવીશ। આવું કહીને તેણે ફોન મૂકી દીધો। રવિવારના દિવસે જે સમયે કહ્યું હતું તે સમયે એક 28-30 વર્ષનો યુવાન ત્યાં આવે છે। તેનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક લાગતું હતું। તે બાઇક લઈને આવ્યો હતો।
સુનિતાની માના હાથમાં મીઠાઈનો ડબ્બો આપી નમસ્કાર કર્યા. સુનિતાએ પણ નમસ્કાર કર્યા અને તેની બાજુમાં બેઠી. પછી પ્રશ્ન પૂછવા લાગી, મેં તમને ફોન પર કહ્યું હતું તે જ કે હું ઋણ ચૂકવવા માટે જ સુનિતાની ફી ભરી રહ્યો છું. આમ બંને માં દીકરી ચોકી ગયા. હવે તે યુવાન છે તે બધી જ હકીકત આ બંને માં દીકરીને જણાવે છે. એમાં એવું છે કે રામ નારાયણજીએ એટલે કે તમારા પતિએ મારા પિતાને 3000 રૂપિયા આપીને મદદ કરી હતી અને આ સમયે મારા પિતાજી તેમના 3000 રૂપિયા પાછા આપે તે પહેલા જ રામનારાયણ એટલે કે તમારા પતિ ગુજરી ગયા અને પરિવારનું કોઈ ઠેકાણું નહોતું. મારા પિતાજીએ તમને લોકોને ખૂબ જ ગોત્યા. તે સ્પષ્ટ સ્વરમાં કહે છે કે હું ભણે ગણીને નોકરી પર લાગી ગયો અને સ્ટેટ બેંકની એ શાખા પર આવી ગયો જ્યાં તમારા લોકોનું ખાતું છે અને સાથે સાથે સુનિતાના કોલેજનું ખાતું પણ ત્યાં જ હતું. મને ત્યારે જ તમારો પરિચય થયો. તમારી આવી હાલતની મને ખબર પડી. તે જ સમયે મેં મદદ કરવાનું નક્કી કર્યું અને સુનિતાની ફી ભરી દીધી. આ સમયે સુનિતા પ્રશ્ન કરે છે કે તમે તમારી જાતને શા માટે છુપાવતા હતા. આ સમયે તે યુવાન કહે છે કે એટલા માટે કે મારે બદલામાં તમારી પાસેથી કંઈ જ જોઈતું નહોતું અને સમય સાથે મારે ચાલવું હતું. સુનિતાની માતા કહે છે કે તો અત્યારે તું શા માટે અમારી સામે આવ્યો. જ્યારે મેં તમને લોકોને ચિંતામાં જોયા અને ખાસ કરીને તમારો એ ડર હતો ને કે આ માણસ આવી રીતના ફી ભરીને બદલામાં શું લેવા માંગે છે, મેં તો માત્ર તમારું ઋણ ચૂકવ્યું હતું. ચિંતા ના કરતા, અને ડરાવવું એ મારો વ્યવસાય નથી. આમ જે હતું તે બધું જ તેમની સામે આવી જાય છે. આ સાંભળીને બંને માં દીકરી આશ્ચર્યચકિત થઈ ગયા. હું હવે જવા માટે રજા લઉં છું. તમે લોકો ચિંતા ન કરતા અને મેં મારા પિતાજીનું ઋણ ચૂકવ્યું છે, તે યુવાન છે તે ઊભા થતા થતા આવું કહી રહ્યો હતો. આ તે કેવું કે 3000 રૂપિયામાં 50000 રૂપિયા? હજુ પણ સુનિતાની માતાને કાંઈ જ સમજાઈ રહ્યું નહોતું. 3000 રૂપિયા નહીં, પરંતુ આ 3000 થી જ મારા પિતાજીએ મારો જીવ બચાવ્યો છે અને મારો ઈલાજ કરાવ્યો છે અને હું અત્યારે જીવિત છું ને આજે બેંકમાં કામ કરી રહ્યો છું. જ્યારે મારા પિતાજી ગરીબી હાલતમાં હતા ત્યારે રામ નારાયણજીએ તેમને મદદ કરી હતી. આજ મારી પાસે બધું જ છે, બસ મારા પિતાજી નથી. આમ તે ભાવુક શબ્દોમાં બોલી રહ્યો હતો. સુનિતાની માતા કહે છે કે તું આ પૈસા શા માટે પાછા લેવા નથી માંગતો? ઉપકારની સામે પ્રતિ ઉપકાર થઈ ગયો તો હવે પૈસા શેના? આમ તે સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યો હતો. આમ છતાં સુનિતાની માતા સમજી નહોતી રહી કે આ બધું શું થઈ રહ્યું છે. કંઈ જ નહીં આંટી, તમે વધારે ના વિચારો, હવે મને રજા આપો. આવું કહીને તે યુવાન ચાલવા લાગે છે. બંને માં દીકરી તે યુવાનને જતો જોઈ રહ્યા. તેમની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. સુનિતા કહે છે કે માં, આજે પણ આવા લોકો છે? હા દીકરી, તેથી તો તે આપણી મદદ કરી રહ્યા છે. સુનિતા કહે છે કે માં, હું નોકરી કરીને તે માણસના પૈસા પાછા આપી દઈશ. સુનિતાની માતા કહે છે કે બેટા, આવા લોકો હોય છે તે પૈસા દેવાનું જાણતા હોય છે, તેઓ પૈસા લેવા નથી માંગતા. આપણી ફી ભરી તે વાતને તું ભૂલી જા. હા માં, બેંકમાં પણ મારો પરિચય થઈ ગયો છે અને હવે કામ પણ જલ્દી થઈ જશે. તેની માતાના શબ્દો પણ દુનિયાદારી ભર્યા હતા. આજ બંને માં દીકરીની આંખોમાં આંસુ આવી રહ્યા હતા. એક જ વાતમાં બે અલગ અલગ વિચાર પ્રગટ થયા હતા. માં છે તે પતિને યાદ કરીને રડી રહી હતી કે જેના લીધે આજે 50000 રૂપિયાની મદદ મળી છે, અને દીકરી છે તે વ્યક્તિ વિશે વિચારી રહી હતી કે કાશ હું પણ ક્યારેક કોઈની મદદ કરી શકું. 50000 રૂપિયા ઓછા નહોતા. બસ હવે બંનેની આંખોમાં આંસુ આવી રહ્યા હતા. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.